તારીખ 25મી નવેમ્બર 2019 આ શ્રી સમયસારજી નામનો પરમ અધ્યાત્મ શાસ્ત્ર છે. 322 204 ગાથાનો ભાવાર્થ. કર્મના ક્ષોભ અનુસાર જ્ઞાનમાં જે ભેદો થયા છે તે કંઈ જ્ઞાન સામાન્યને અજ્ઞાનરૂપ કરતા નથી, ઉલટા જ્ઞાનને પ્રગટ કરે છે. અને ભેદોને ગૌણ કરી એ જ્ઞાન સામાન્યનું આલંબન લઈ આત્માનું ધ્યાન ધરવું, તેનાથી સર્વસિદ્ધિ થાય છે. શુદ્ધ જ્ઞાન કઈ રીતે કામ કરે છે આપણે સમજાવે છે. એક અપેક્ષા એ શુદ્ધ જ્ઞાની જ્ઞાન જ છે એમ આવે. એમ મોહની કર્મ એક છે એમ શુદ્ધ જ્ઞાન એક છે. પછી મોહની કર્મના ભેદમાં જઈએ, દર્શન મોહની ચારિત્ર મોહ એવા ભેદ આવે. શુદ્ધ જ્ઞાનના ભેદમાં જઈએ તો નિજ્ઞાન ને પ્રમાણ જ્ઞાન એવા બે ભેદ આવે. હવે આ જીવ અનાદિકાળથી નિજ્ઞાન રૂપે પરિણમે છે. એની પાસે એ સાધન છે. જ્યાં સુધી અસંગની છે ત્યાં સુધી એ જીવ નિજ્ઞાનની ભૂમિકાને છોડી શકતો નથી. સંગની થાય છે ત્યારે જુદા જુદા નિયોથી જે વાત આવે એનો સમન્વય કરી શકે છે. આત્મામાં અસ્તિત્વ વસ્તુત્વ દેવત્વ વગેરે ગુણ છે, જાતનો સંબંધ કરી શકે છે. આત્મામાં એક અને અનેક નિત્ય નિવૃત્તિઓ એવા પરસ્પર વિરોધી દેખાતા ધર્મો પણ વિરુદ્ધ પર એક સત્તામાં છે એ જાતનું કામ કરે છે, જેને જોડરૂપ નહીં કહે છે. અને એના દ્વારા અનુમાન જ્ઞાનમાં વસ્તુ સ્વરૂપ કેવું છે ખ્યાલમાં આવે છે. એક વખત આ રીતે અનુમાન જ્ઞાનમાં આત્મા કેવું છે લક્ષ્યમાં લીધી ત્યાર પછી હવે એ નહીંની ભૂમિકા છોડીને પ્રમાણ જ્ઞાન બને આત્માને જાણે છે કે આત્માની અનુભૂતિ છે એ દેખાડવા માંગે છે. શું કહેવા માંગે છે? પ્રમાણ જ્ઞાનનો જે વિષય છે એમાં બધા નયોની વાત આવી ગઈ છે. જેટલું નય જ્ઞાન છે એ પ્રમાણ જ્ઞાનનો નિષેધ નથી કરતો, એ પ્રમાણ જ્ઞાનને અભિનંદે છે અને પ્રમાણ જ્ઞાનનો મહિમા જે રીતે આવવો જોઈએ મહિમા કરાવવા માંગે છે. જે મોહની કર્મ એક છે, શુદ્ધ જ્ઞાન એક છે, એના ભેદમાં જઈએ તો નય જ્ઞાન ને પ્રમાણ જ્ઞાન બે ભેદ પડે છે. આવો ભાવ આપણે સમજાવવા માંગે છે. હવે આ અર્થનું કર્ષ કાવ્ય કહે છે. કર્ષ 141. અચ્છા સ્વયં ઉચ્છલંતી મહિરી યદીમાં સંવેદન વ્યક્તિઓ પુષ્પિત અખિલ ભાવ મંડલમ રસપ્રાગ ભાર પત્તા ઇવ યસ્માત ભિન્ન રસ સ એષ ભગવાન એકોપી અનેકી ભવન વર્ગ યુક્ત કલિતા ભીર વિભૂતિ નિધિ ચેતન રચના કરે. પી જવામાં આવેલું જે સમસ્ત પદાર્થોના સમૂહરૂપી રસ એની અતિશયતાથી જાણે કે બત્ત થઈ ગયું એવી જેની આ નિર્મળથી પણ નિર્મળ સંવેદન વ્યક્તિઓ જ્ઞાન પર્યાયો અનુભવમાં આવતા જ્ઞાનના ભેદો
આપોઆપ ઉછરે છે. ત્યાં ભગવાન અદ્ભુત નિધિવાળો ચૈતન્ય રચના કર જ્ઞાન પર્યાયરૂપી તરંગો સાથે જેનો રસ અભિન્ન છે એવો અનેક એક હોવા છતાં પણ અનેક તત્વો જ્ઞાન પર્યાયરૂપી તરંગો વડે દોલાયમાન થાય છે, ઉછરે છે. હવે જ્ઞાન રત્નાકરની વાત કરીએ છીએ. ક્યાં જવું છે ને કઈ રીતે જવું છે. આત્મા સર્વજ્ઞ સ્વભાવી છે. આત્મા સર્વજ્ઞ સ્વભાવી છે તો આત્મામાં જે જાણપણું થાય છે એ ક્યારેક 5 ભેદરૂપ થાય છે. ક્યાં અને કઈ અપેક્ષા એ સમજવું છે. આખી જે ભૂમિકા જે છે એ એક અપેક્ષા એક છે, એ જ બીજી અપેક્ષા અનેક છે દેખાડવા માટે. સર્વજ્ઞ સ્વભાવ એનું સામર્થ્ય શું છે? જાણવું એ સ્વભાવ છે. એ સ્વભાવ પાંચ ભેદરૂપ છે. પ્રતિષ્ઠિત અવધિ મનન કેવળ એ સ્વભાવ શુદ્ધ ને કેવળ બે ભેદરૂપ છે. બધાની આ પાડવી છે. પણ આ બધાય જ્ઞાનના ભેદ છે. એ બધા ભેદ જે છે એ જ્ઞાયક સ્વભાવનો કોઈ નિષેધ કરતા નથી. જે એક છે અનેક થાય છે એ વાત દેખાડવા માંગે છે. હવે જ્ઞાનના વિષયો અલ્પજ્ઞ છે, એક છે સર્વજ્ઞ છે, અનેક છે. જ્ઞાન એક જ છે અને એના વિષયોનો વિચાર કરીએ તે ક્યારેક એક વખતે એક બે જાણે, ક્યારેક આખા વિશ્વ. હવે એકને જાણે નૈ જ્ઞાન વડે અનેક સુખ છે. એ બ્રહ્માંડ વડે એક સુખ છે.
વાત ક્યાં લેવી છે? એક બાજુથી સર્વજ્ઞ સ્વભાવ લ્યો, એની શક્તિ કેટલી છે? એક અખંડ વિશ્વને જાણવી શક્તિ છે તો હા, એનામાં વિશ્વના સમસ્ત પદાર્થને જાણવી શક્તિ તો હા, સર્વજ્ઞ સ્વભાવ અને સર્વજ્ઞ દશા. સર્વજ્ઞ દશામાં એક આખું વિશ્વ એક દૃષ્ટિમાં જણાય છે તો હા, એ જ કેવળ જ્ઞાનમાં વિશ્વના બધા પદાર્થ જાણે તો હા, કેવળ જ્ઞાનની વાત. શુદ્ધ જ્ઞાન વડે આત્મા જણાય છે તો હા, શુદ્ધ જ્ઞાનમાં અનેક જ્ઞેય વડે આત્મા જાણે છે તો હા, પ્રમાણગણ વડે આત્મા જાણે તો હા, નૈ જ્ઞાન વડે આત્મા જાણે તમને અનેક રૂપ દેખાશે, પ્રમાણ જ્ઞાન વડે જાણે તમને આત્મા એક રૂપ દેખાશે. જ્ઞાનના ભેદો એક અપેક્ષા, જ્ઞાન વિષય લ્યો તો એક અનેક જે લેવું તમે લઈ શકો છો. છેવટ ક્યાં છે કે સર્વજ્ઞ સ્વભાવ જે છે એની અંદર આખા વિશ્વને જાણવાની શક્તિ છે એક રૂપે, એ વાત તો સાચી છે. અને વિષય અખંડ વિશ્વ છે કે બીજું કોઈ? આખું વિશ્વનું સાધુ શસ્ત્ર તો જ્ઞાનનો વિષય છે કે નહીં? હા, એનું જ્ઞાન વિશ્વના બધા પદાર્થોને, એક એક અનંત ગુણોને, એક એક ગુણના અનંત નિરવશેષોને, બધાની અનાદિ પર્યાયોને બધાને એક અને અનેકનો જે ભેદ છે એ લેવા હોય તો લ્યો, ન લેવા હોય તો ન લ્યો. જ્ઞાનનું સાવજ જે છે બધાને આવરી લે છે, એમાં ક્યાંય કરતા કે ફેર પડતો નથી. આખો કશ જે દેખાડવા માગે છે રમત આના ઉપર છે કે એક હોવા છતાં અનેક તત્વો જ્ઞાન પર્યાય તરંગ વડે દોલાયમાન થાય જશે. કોને એક કેવું છે અને કોને અનેક કહેવાય છે, તમારે કેટલા ભેદભાજીથી જાઓ એટલે ભેદભાવ તમે જાઓ. કયો શાખો વાંચો તો તમને આ કેવા જ્ઞાનની વાત છે એમાં આપણે પહેલી નજરથી દેખાય. શું કહે છે? પી જવામાં આવેલો જે સમસ્ત પદાર્થોના સમૂહ રસ એની અતિશયતાથી જાણે કે મત થઈ ગયો એવી જેની નિર્મળ સંવેદન વ્યક્તિઓ જ્ઞાન અનુભવમાં આવતા જ્ઞાનના ભેદો આપો વિશેષ. હવે સમસ્ત વિષયોને પી ગયેલો હોય તો કેવા જ્ઞાન કે બીજું કહેવાય? કેવા જ્ઞાનની વાત કરે તો વાંધો નથી, સર્વની સ્વભાવની વાત કરે વાંધો નથી, તમને છૂટ છે. આત્મા અને જ્ઞાન ભેદ કરે તો વાંધો નથી, ભેદ પાડી કરે તો વાંધો નથી. તમારે જે તે લેવું હોય તે લ્યો. છેવટ સામત કોનામાં છે? આત્મા સર્વજ્ઞ સ્વભાવિક છે. આત્માને સર્વજ્ઞ સ્વભાવિક કહે તો વાંધો નથી, જ્ઞાનને પરિપૂર્ણ કહે તો વાંધો નથી. કોઈ જ્ઞાન નથી ક્યાં ભેદ પાડવા છે ને ક્યાં નથી પાડવા. નૈ વિભાગ છે, માત્ર સમજાવવાની વાત આવે છે. ખરેખર તો વસ્તુ જે છે એ છે. હવે એના વિષયો કેટલા એની વાત આવે. વિશ્વની વાત લ્યો તો એના વિષયોમાં આખા વિશ્વના બધા પદાર્થ આવે. એક પદાર્થ લ્યો, પ્રમાણ જ્ઞાનનો વિષય અનુભૂતિ લ્યો, એના પેટમાં જેટલા ભેદ છે બધા આવે. જે નીચે જાઓ ને નૈ વિભાગ થઈ જાઓ તો એક વિષય છે, જે એક વિષય લ્યો એના ભેદ આવી જાય કે નૈ જ્ઞાનથી એક સ્થિત ગુર્જરને પેટે ભેદ આવી ગયા કે નહીં? જ્ઞાનનો વિષય જે લ્યો ત્યારે એ વિષય પરિપૂર્ણ જ છે, પણ જ્ઞાનનું સામર્થ્ય છે, અર્થ વિકલ્પાત્મક છે,
એટલે જેને જાણે એના ભેદ સહિત જાણે છે આવા દેખાડવા માગે છે. જેને જાણે છે ને એક કયો તો ભેદ સહિત જાણે છે, અનેકને જાણે છે, એક અને અનેક બધું એમ ગર્ભિતપણે આવી જાય છે. આવો ભાવ પડે ક્યાં લાગુ પડે? એવા જ્ઞાનની લ્યો તો વાંધો નથી, હવે નહીં જ્ઞાન એક વિષય લ્યો તો વાંધો નથી. જેમ વસ્તુ અનેકાંત જે છે એ આખા વિશ્વ અનેકાંત છે, અનેકાંતની છે. જ્ઞાનનું સામર્થ્ય રીતે દેખાડવા માગે છે કે રમત થાય છે. એક હોવા છતાં પણ અનેક થાય છે. એક હોવા છતાં અનેક થતો જ્ઞાન પર્યારૂપી તરંગ વડે દોલાયમાન થાય છે. આખી જે વાત લેવા માંગે, સમુદ્ર એક છે. સમુદ્રની અંદર પાણીનો જથ્થો ગણવા જાવ તો અનેક છે. તરંગો જોવા જોઈએ ને, પાણીના તરંગો અરંગ, પાણીનો જથ્થો અનેક. যদি સમુદ્રને એક તરીકે લ્યો લઈ શકતો આ સમુદ્ર છે એમ કયો, એની અંદર આટલો પાણીનો જથ્થો જ આવી જાય કે ના આવી જાય? જથ્થો છે એની અંદર ભરતી ઓછી બધા આવી જાય કે બાકી રહી જાય? ત્યાંથી એક શરૂ કર્યું છે, ક્યાં નીચે છે, અનેક સુધી ક્યાં જવું છે, ત્યાં જ્ઞાનની વાત લીધી છે. આપણે વિશ્વની મહાસત્તાથી લઈને ધર્મસંસ્થની સત્તા સુધી આપણે જઈએ છીએ. ભેદ ન પાડવો હોય સાધુ સંસ્કૃતિ સત્તા આ ભેદ વજાય, બાકીની ભેદ બની ગયા. શું કામ? જે સ્વરૂપ સ્થિતિની વાત આવે છે, મારો પોતાનો સ્વભાવ છે, મારે એટલું બધું છે. હું કેવો છું અંતરનો અને કાંઈ છે હું સ્વીકારું. ભેદ મને જ જાઓ, કઈ વાત ન જાઓ. ક્યાં ને કઈ રીતે દેખાડવા આવે? એક અનેકની ભૂમિકા જે છે જે આપણે બંધારણ તરીકે લઈએ છીએ, જ્ઞાનને લાગુ પાડે છે. સતત સ્વભાવથી લઈને એક કેન્દ્રીય જીવના એક જ્ઞાન ગુણની પર્યાય, જગન્ય જ્ઞાન ગુણની પર્યાય વિષય સ્પષ્ટ ગુણની એક જગન્ય પર્યાય, આ સુધી લંબાવો બે કરી શકો છો. જેટલો લેવો તો લઈ લેવો, ક્યાંય વાંધો આવતો નથી. બાવા છે જેમ ઘણા રત્નો વાવ સમુદ્ર એક જ જ્યોતિ ભરેલો છે, એમાં નાના મોટા તરંગ ઉછે છે. એક જળ ઉપજ છે. આપણે વિચાર કરતા થાવ રત્નો લખવાની શું જરૂર હતી? ગુણ લેવા. આમાં શું થાય છે? સમુદ્રને રત્નાકર શબ્દ વાપર્યો છે ને એટલા માટે શબ્દ જે તરંગ ઉછે છે એ રત્નને માટે છે કે પાણીને જથ્થા નથી? આમાં શું થાય છે? શબ્દને શબ્દોનો ભાવ આવે એટલે આપણે ક્યારેક એનાથી એવા દોરાઈ જઈએ છીએ, જે વાત કહેવા માગે છે એ વાત બાજુ બની. સમુદ્રમાં પાણીનો જથ્થો એને અનેક કેવું છે, એને રત્નને સમુદ્ર કેવો છે? રત્ન એ સમુદ્ર છે. દરિયામાં રત્ન છે કે સાચી વાત જોઈએ જ કીધી. પાણીમાં નીકળે રત્નમાંથી, દરિયામાંથી કોઈ કાઢે જ કરે. પણ રત્ના કરતે કે એક ઉપમા આપવામાં આવે છે. પાણીને પાણીનો જથ્થો છે, સમુદ્ર કયો તો કહેવાય, પાણીનો એટલો જથ્થો કયો તો કહેવાય, એમાં ભરતી ઓટકે એટલે બધું કહેવાય. એ કેમ કહેવાતો નથી? એમ ઘણા ગુણોનો ભંડાર આ જ્ઞાન સ્વરૂપ આત્મા એક જ્ઞાન જ્યોતિ જ ભરેલો છે. આત્મામાં અનંત ગુણો છે, છતાં પણ આત્માનો સ્વભાવ એવી વાત આવે ત્યારે આત્મા જ્ઞાન સ્વભાવ વિશે વાત આવે, એમાં બીજા કોઈ ગુણનો ઉલ્લેખ ન આવે. હવે ક્યારેક આપણે આજે બધા પ્રશ્નો ઉભા થાય છે, ક્યાં ને કેવી રીતે થાય છે? જ્ઞાયક આત્મા જુદો હોય, દર્શક આત્મા જુદો હોય,
ચેતયિત આત્મા જુદો હોય, જુદા હશે કે એક જ છે? બીજી વાત કે ચેતન સ્વભાવ છે, દર્શન સ્વભાવ છે, કહેવાય કે નહીં? જાણતા હોય તે જો, દેખતા હોય તે જો, ચેતતા હોય જ્ઞાન ને ચેતન આપણે હા દેખતા હોય તે જો એટલે રાખીએ હા પડશે કે ના પડશે. આમાં મુશ્કેલી બધી એક જ છે. જેમ સ્કંધનો એક સ્વભાવ છે, આત્માનો એક સ્વભાવ તો જ્ઞાન છે. વાત આવે છે અને એ વાત જે આશયથી આવે છે આશય આપણે આપણા જ્ઞાનમાં વ્યવસ્થિત કરવો છે. હું ચેતનનો ઉપયોગ આત્માને બાકીના દેવથી જુદો પાડવા માટે કરીશ. ચેતનનો ઉપયોગ હું મારા ભેદમાં નહીં કરું. શું કામ? ચેતન અચેતનના ભેદ ક્યાં છે? આત્મા ચેતે, બાકીના પાંચો ચેતન. એને બધી જ્ઞાન અજ્ઞાન શબ્દ વાપરશો તો જ્ઞાન આત્મા જ્ઞાન સ્વભાવ, બાકીના પાંચો અજ્ઞાન એમ કહેશો? ચેતનનો ઉપયોગ છ દિવ્યમાંથી આત્માને જુદો પાડવા માટે કરશો. જ્ઞાનનો ઉપયોગ આત્માનો સ્વભાવ દેખાડવા. આત્મા સ્વભાવ કોને કહેવો? ઘડિયાળનો સ્વભાવ શું? પાણીનો સ્વભાવ શું? અગ્નિનો સ્વભાવ શું? આત્માનો સ્વભાવ જ્ઞાન. આ જે શબ્દ પ્રયોગ આવે છે ત્યારે એ આપણે આપણી સમજણમાં કઈ રીતે લેવા છે અને જે કાંઈ આપણે ઉપયોગી થશે, જે આપણા જ્ઞાનમાં જે આવ્યું હશે એ આપણે ઉપયોગી થશે. શાસ્ત્રમાં લખ્યું છે શબ્દ વાચક છે. વાચ્ય શું છે? એ જ્ઞાનીના આશયમાં કઈ વાત હતી લખતા પહેલાં લખનારે આ શબ્દ પ્રયોગ કર્યો, લખનારનો ભાવ કયો હતો ત્યાં સુધી પહોંચવાની આપણે મહેનત કરીએ તો આ ગાથા આખી વાત સુધી આ સ્થિતિ છે. જે જીવ આત્માના સ્વભાવને જાણવા માંગે છે એની પાસે શુદ્ધ જ્ઞાન રૂપી સાધન છે. એનાથી છે તો જ્ઞાન. જ્ઞાનનો એક ભેદ છે, પછી તો જ્ઞાન. જ્ઞાન નથી એમ નહીં, જ્ઞાન નથી કંઈ. શુદ્ધ જ્ઞાન છે એની પાસે એટલું કેટલો ઉઘાડ છે કે નહીં જ્ઞાન છે. આ છે ક્યાં સુધી? અનાદિકાળથી જે જીવ છે નિગૃઢમાં છે ત્યાંથી લઈને એકેન્દ્રિય બેન્દ્રિય અસંગની પછીથી થઈને સંગની પછીથી થાય ત્યાં સુધી નહીં જ્ઞાન છે. સંગની થાય ત્યારે નહીંના વિષયને લંબાવીને પ્રમાણ જ્ઞાન સુધી પહોંચી શકે છે. એક અંશનું જ્ઞાન હતું એમાંથી અંશ સુધી જઈ શકે એટલે જ્ઞાનનો ઉઘાડ છે. જે અંશનું જ્ઞાન કરે ત્યારે પ્રમાણ જ્ઞાન છે. ગળપણનો નિર્ણય છે એ નહીં જ્ઞાન છે અને સાકરનો નિર્ણય છે પ્રમાણ. આપણે પ્રમાણ નથી કહેવું. આપણે પ્રમાણ શબ્દ ક્યાં વાપરવો છે? આત્માને આત્માના લક્ષણને જાણે એ નહીં જ્ઞાન છે. આત્માને અનુભૂતિ કરે એ પ્રમાણ જ્ઞાન છે અને ભાવશુદ્ધ પ્રમાણ જ્ઞાન કેવું છે. હવે બધા આવી ગયા કે નહીં? પ્રમાણ જ્ઞાન વિશે બધા નહીં આવી ગયા? બાકી એક બાકી છતાં એક નહીં નથી. સાવ સાચી વાત છે. કરવાનું શું છે? પહેલી વહેલા નહીં જ્ઞાન વડે આત્માને જાણો. જુદા જુદા ધર્મો અનંત ધર્માત્મક છે એનો નિર્ણય કરો. અનંત ધર્મત્વની વિરુદ્ધ ધર્મત્વ શક્તિ ભેગી કરો તો અનેકાંત થશે. નજરમાં લ્યો. અનુમાન જ્ઞાનમાં આત્મા જેવું છે નક્કી કરો. હવે પ્રમાણ જ્ઞાન વડે અનુભૂતિ કરી આત્માનો નિર્ણય દેખાડવા. શુદ્ધ જ્ઞાનની વાત લીધી ક્યાં સુધી કે તમે તમારા આત્માને જાણો. જે આત્માને આ રીતે જાણે છે હજી પણ પાછો ફરીવાર નૈવ વિભાગમાં જઈને બાહ્યના વિષયને ગ્રહણ કરવા જાય છે એવું જ્યાં સુધી કરે ત્યાં સુધી આ
બહારના વિષયને જાણવાના ઉધામાં બંધ થઈ જશે. જે નિર્વિક દશા હતી જેમ જેમ બધું થતી જશે એવા જ્ઞાન થશે, બધું થશે. આખી વાત આ રીતે આપણે સમજાવવા માગે છે. એ રીતે જ્ઞાનનો મહિમા જે છે, જ્ઞાન એક જ છે, એના ભેદ નથી. જ્ઞાન કોને જાણે છે એ નીચે મળ્યો તો ભેદ પડે. જ્ઞાનના અંતરના ભેદ કેટલા છે એવા જાય તો ભેદ પડે. શુદ્ધ જ્ઞાન જે છે એને બે ભેદ છે, બાકીને કોઈને ભેદ નથી. પાંચ જ્ઞાનમાં એક શુદ્ધ જ્ઞાનના જ મતિ શુદ્ધ બે ભેદ પડે છે. સંકેલી બધા દરેક જ્ઞાન જ છે. જેટલા ભેદો મૂળ જ્ઞાયક સ્વભાવને નિશ્ચિત નથી કરતા, અભિનંદન છે એવો ભાવ આપણે દેખાડવા માંગે છે. હવે વળી વિશેષ કહે છે. દૃષ્ટાંત આપણે એવા દૃષ્ટાંતમાં જવું નથી. શું કામ? ખરેખર અખંડપણે એક છે રાખીને આપણે જવું છે. જુદા જુદા પદાર્થને ભેગા કરવાની વાત આપણે કરવી નથી. આત્મા એક છે અને જ્ઞાન એક છે. એક પદાર્થ પૂરતી જ વાત સ્થિત રાખવી છે. એનાથી બધું આપણે બેને ભેગા નથી, ઊંધું નથી બનાવવું. ભેગા લીધા બધા ગુણ ભેગા લીધા છે, એક પદાર્થની સત્તામાં છે. ઊંધું બનાવવા જશો જ્યાં બધા પદાર્થ ભેગા કરવા પડશે. આપણે વિશ્વની મહાસત્તાનો નિર્ણય કરવો છે, આત્માના સર્વસ્તિત્વ સત્તાનો નિર્ણય. જ્ઞાનની વાત કરવા માગે છે. પોતાના આત્માને જાણ પડવાની વાત છે, બીજું કહેવાનું છે. હવે જ્ઞાન જે છે, પોતાનું જ્ઞાન પરિપૂર્ણ ખીલી ઉઠે છે, પોતાના માટે છે. વિષય બહારના પદાર્થો હા પાડે છે. જ્ઞાનનું સ્વભાવ પ્રકાશ હા પાડે છે. એટલા માટે થઈને કંઈ આપણે ઓર્કેસ્ટ્રાનો ઊંધિયાનો કે દુધિયાનો દાખલો નથી. કારણ કે એવું કરવા જઈએ આપણું એક પણ જે છે એ વિશ્વની મહાસત્તા સુધી એ આપણે નથી જવું. હવે વિશેષ કહે છે. વિશેષમાં શું કેવું છે એ વાત આપણે ખ્યાલ બની છે. આચાર્ય દેવ જ્ઞાનને જ્ઞાન પૂરતું સીમિત રાખવા માંગે છે અને એમાં શ્રદ્ધા અને ચારિત્ર અનુસાર થતા બાહ્યના પરિણામો, રાગદ્વેષના ભાવ, શરીરની ક્રિયા, જગતના પદાર્થો, એ આ જીવ અનાદિકાળથી અનેક પ્રકારના વ્રત નિયમો કરે છે. બાહ્યની ક્રિયા થાય છે, જીવના ભાવ સાથે જોડાયેલા છે. અનાદિકાળથી મોહ રાગ દ્વેષથી આ જીવ મોહી રાગી દ્વેષી થઈને જે જાતો જીવન જીવી રહ્યો છે એની અંદર શુભ છોડીને શુભ ને શુભ છોડીને અશુભ એ પલટામાં ક્યારેક કાર્યવૃત્તિ કરીને કોઈ દ્રવ્યલિંગી થઈને
મુનિ પર ધારણ કરે ત્યાં સુધીની જેટલી ક્રિયા છે બધાનો નિષેધ કરવો છે. આત્માની અનુભૂતિ કરીને પરમાત્મા દશા સુધી પહોંચે છે એ બધું જ્ઞાનનું જ કામ છે. ને એમાં શ્રદ્ધા અને ચારિત્ર્યના પરિણામ અનુસાર જે કંઈ ક્રિયાઓ થાય છે જેને આપણે પુણ્ય પાપ આશ્રયબંધ સંબંધ મોક્ષ એમાં આપણે ઔદિક ભાવ ઔષમિક શારીરિક સાહિક ભાવ બધા લઈ લઈએ છીએ. બધી જે ક્રિયા છે લીધી છે એનાથી આ કામ થવાનું નથી. વિશેષમાં શું કહેવું છે? તમારે આત્મકલ્યાણ કરવું હોય તો જ્ઞાન એક જ સાધન છે. જ્ઞાન સિવાય જો કંઈક કરતાં કંઈક કોઈ તમને સાધન થવા નથી. આ હા ને ના બે વાત કરવા માગે છે. હવે 142 નંબરનું જે કર્ષ છે જે કાર્ય છે એનો નિષેધ કરે ત્યારે એને કઈ રીતે જીવ સાધક દશામાં આગળ વધે છે. બધી ક્રિયાઓ થાય છે અને ચોથે પાંચમે છઠ્ઠે આવા જ વિકલ્પ હોય આશય બીજે કોઈ હોય જ નહીં. આ બધુની સ્થાપના કરે છે. સમ્યક દર્શન થયા પછી અનુવ્રત મહાવ્રત ધારણ કરવા જોઈએ. મુનિપુણ આવે તો જ આ કામ થાય. બધી વાત કરે છે છતાં એક બધાને કાઢી નાખવા માંગે છે. એનો વિશેષ દેખાડવા મજા ઈ જ છે. આ બધી છે ત્યાં નથી એમ નહીં, પણ અમને જે જોવા મળે છે એ ટકતો વાત છે, બધો ભાવ છે કે દૂરથીતો ભાવ છે, રાખવા જેવો છે કે છોડવા જેવો છે. અને એક બાજુ લેવા જાય તો જે ત્રિકાળ સ્વભાવ પરંપરામિક ભાવ એક જ છે. એ જ આત્મા છે, બીજું કોઈ નથી. ચાર ભાવાંતરો જે છે આત્માનું સ્વરૂપ નથી. પછી તમે અનેક પ્રકારની અશુભ પ્રવૃત્તિ કરો, દ્વૈત મિથ્યાત્વથી માંડીને જેટલા અશુભ ભાવ કરો એ ભલે એ છોડીને જેટલા શુભ ભાવ કરો દુઃખ કરો અને કરશો કાંઈ ના નથી. જ્યાં સુધી પરમાત્મા દશા ન પ્રગટ ન થાય ત્યાં સુધી બધા ભાવ થોડે ઘણા અંશે તમને જોવા મળશે. તફાવત ક્યાં પાડવો છે? સમ્યક દર્શન થયા પછી બધો શુભ ભાવ વજન નાખે એના પર વજન દેવું છે. સમ્યક દર્શન થયા પછી કશા શક્તિ ઘટતી જાય છે, ઘટતી જાય કશાય શક્તિ છે અને આત્માની પ્રાપ્તિ ન થાય. આ વાત આપણે બહુ સ્પષ્ટ સમજાવવામાં. હવે 142 ઈશ્યતામ સ્વયમેવ દુષ્કૃતિ મોક્ષન મુખે કર્મભિ ઈશ્યતામ ચ પદે મહાવ્રત તપો પારણ ભગ્નગ્નિ ચિરમ સાક્ષાત મોક્ષ ઇદમ નિરામય પદમ સંવેદે માનમ સ્વયં જ્ઞાનમ ગુણમ વિના કથમપી પ્રાપ્તું ક્ષમત નહીં. કોઈ જીવો તો અતિ દુષ્કર મહાદુઃખે કહી છે કહેવાય અને મોક્ષથી પ્રધાનનું કહેવાય. કર્મો વડે સ્વયમેવ અર્થાત જિજ્ઞાસા વિના ક્લેશ પામે તો પામે. અને બીજા કોઈ જીવો મોક્ષની સન્મુખ અર્થાત કચનથી જીવની આજ્ઞામાં કહેલા મહાવ્રત અને તપના ભાવથી ઘણા વખત સુધી ભગ્ન થયા થકા તૂટી મળતા થકા ક્લેશ પામો તો પામો, પરંતુ જે સાક્ષાત મુક્ત સ્વરૂપ છે નિરામય રોગાદી સમસ્ત ક્લેશ વિનાનું પદ છે અને સ્વયં સંવેદ્યમાન છે, પોતાની મેં પોતે વેદમાં આવે છે એવું આ જ્ઞાન તો જ્ઞાન ગુણ વિના કોઈ પણ રીતે તેઓ પ્રાપ્ત કરી શકતા નથી. ક્લેશના બે ભાગ પડ્યા. અન્ય ધર્મની અંદર પણ મોક્ષની વાત આવે છે અને મોક્ષની પ્રાપ્તિ માટેના અનેક પ્રકારના વ્રત નિયમને કષ્ટ સહન કરવા એ બધી વાત આવે છે.
બીજો ભાગ લીધો. જૈન ધર્મની અંદર પણ આ બધી વાત આવે છે. તફાવત ક્યાં ને કઈ રીતે છે તો આ બેમાંથી એકેય છે આત્માની પ્રાપ્તિ માટે કામના નથી, માટે બે સમાન છે. પછી જે વાત લીધી છે એ આપણે માટે ગતિ છે. એક વસ્તુ સાચી છે, ક્યારેક વિચાર કરતા એમ લાગે છે તમે બુદ્ધિપૂર્વક કઈ જાતનું કામ કરી શકો છો. આ તમે મિથ્યા દૃષ્ટિ રહી અને જીવન તમે જીવી શકો છો. કોઈ જીવ સમ્યક દૃષ્ટિ થઈ અને એનું જીવન જીવી શકે છે. મિથ્યા દૃષ્ટિ તરીકે જીવવું છે કે સમ્યક દૃષ્ટિ, તમારા હાથની વાત છે અને તમે એ પ્રમાણે તમારું જીવન ગોઠવી શકો છો. એક વાત મિથ્યાત્વને અનુસરીને ચારિત્ર્યની વાત આવે ત્યારે ચારિત્ર્યના પરિણામ કઈ જાતના થશે એ એક સમયની રમત છે. ત્યાં કાંઈ બુદ્ધિપૂર્વકનું કામ નથી, એનું કોઈ આયોજન થઈ શકતું નથી. આ જે વિષય જે છે ખરેખર શાંતિથી વિચાર. મોહ અને રાગદ્વેષ બેને ક્યાં ને કઈ રીતે જુદા પાડવા છે કે બધાને અભેદપણે એક લઈએ છીએ અને ક્યાં ને કઈ રીતે જુદા પાડવા છે આપણે વિચારીએ તો જ્ઞાનીના બધા પરિણામ જ્ઞાનમય છે અને અજ્ઞાનીના બધા પરિણામ અજ્ઞાનમય છે. જ્ઞાની એ રીતે એનું જીવન જીવે છે, અજ્ઞાની રીતે જીવન જીવે છે. પ્રેમથી કહી શકશો અને તમારું જીવન એ રીતે છે વાત આવશે. વાત એક સમયના પરિણામ. એક સમયે તમારું જ્ઞાન એક વિષયને જાણે છે. એ વખતે તમે નવો કયો ભાવ પ્રગટ કરશો, રાગ કે દ્વેષ કે શુભાશુભ ભાવનો કોઈ નિયમ નથી. એકને એક પદાર્થ ક્યાંક તમને ગમશે, ક્યાંક નહીં ગમે, ક્યાંક તો ઉદાસ સમજવા માટે એ બધી જ પડતો નથી. છતાં એક સમયના પરિણામ જે છે તમે જે કરો છો એ 100% તત્સમયની યોગ્યતા પ્રમાણે કરો છો. આ વાત આવે પણ એ જે વાત આવે છે એમાંથી આપણે મિથ્યાની સમ્યક દૃષ્ટિને ભાગ જુદા પાડી રમત ક્યાંને કેવી રીતે લેવી છે. અજ્ઞાની ગમે એ કરશે, ગમે એટલા વ્રત નિયમ કરશે તો પણ એની અંદર કાંઈ હાથમાં આવવાનું નથી. આમાં જૈન ધર્મના એની આવી ગયા. અજ્ઞાની જે કરતા બધે એક લાકડી મૂકી દે. હવે સમ્યક દૃષ્ટિની વાત કરો. સમ્યક દૃષ્ટિ કેટલા વ્રત નિયમ બધું કેટલું દે છે, કેટલા ભેદની અંદર કેટલા ભેદ આવે. તમે ઉપવાસના પ્રકાર લેવા જાઓ તો કેટલા ઉપવાસના પ્રકાર, કેટલા ભેદ લેવા જાઓ અને કેટલા કષ્ટ સહન કરે છે. આસન આ તે બધા આ બધું કરે છે. જૈન ધર્મની અંદર પણ આજે ભેદમાં આપણે જાય તે આપણું મગજ કામ ન કરે એટલી વાત આવે છે. એટલે બે ભાગ આચાર્યદેવ જુદા પાડે છે. આની અંદર મજા કઈ છે, શુભ ભાવ પણ આવી જાય છે અને શુભ ભાવની સાથે ક્રિયા પણ આમાં આવી જાય. માત્ર કષ્ટ સહન કરે છે એટલું નહીં, શુભ ભાવ અનુસાર થતી ક્રિયાઓ પણ આમાં આવી જાય છે અને લઈ લેવા માગે છે. બધાને અહીંયા કષ્ટતા કહેવામાં શુભ ભાવની પ્રમાણે થતી ક્રિયા એ તો લૌકિકભાઈ આપણે વિચારતા નથી. આપણે જવાબ કરીએ છીએ અન્ય મતની અંદર જે આવે છે વ્રત નિયમ એ છે કે બીજું કોઈ છે. શુભ ભાવ છે, શુભ ભાવ નથી. પણ ત્યાં તમે શરીરને કેન્દ્રમાં રાખીને શરીરને કષ્ટ આપો તો તમને લાભ થાય. આ માનીને શરીરને ધ્યાનમાં રાખીને બધા કષ્ટની વાત આવે છે.
અને જીનાગમની અંદર પણ શરીરની સાથે આ જાતનો વ્યવહાર છે એ જાતની વાત આવે છે. એ અપેક્ષા જોઈએ તો અજ્ઞાનીના જ્ઞાનીના પરિણામની અંદર બાહ્યની ક્રિયામાં કોઈ તફાવત તમને દેખાશે નહીં. તફાવત છે. જ્ઞાનીને એ બધા પરિણામ છે કશું લાગતા નથી. જ્ઞાની મુનિ દશામાં હોય બહાર પ્રતિક્રિયા એને સુખ દુઃખ નથી. સમ્યક દૃષ્ટિ મુનિ તો આઘાત ચોથા ગુણસાને નરકમાં રહેલા સમ્યક જ્ઞાની બાહ્ય નારક દુઃખ ભોગત અંતર સુખની ઘટાડે કશું લાગતા નથી. ચોથા ગુણસા મુનિ દશામાં પાર વગેરે કહીને દુઃખ લાગતા નથી. અંતરની પરિણી જુદી કામ બહારમાં જોડાય ત્યારે બાહ્યમાં અનેક પ્રકારના કષ્ટ સહન કરે છે. જેટલી કઈ ભૂમિકા લીધી છે એ જ્ઞાતિ એકેથી જીવને લાભ નથી એ વાત દેખાડવામાં તમે જ્ઞાનથી જ પરમાત્મા દશા સુધી પહોંચશો એ વાત આવશે. રસિકભાઈ વતી જ્ઞાન દર્શન ચાહે તો તને સાથે રાખો એક જુદું પાડવું. તમારે વધુ પ્રશ્ન કર્યો છે. આમાં ક્યાં કહીએ તે કહેવા માગે અને બીજા કઈ છે અજ્ઞાની કરોતી ક્રિયા કરે જ્ઞાની જ્ઞપ્તિ ક્રિયા એક લીધી છે જે ભેદ પાડે ત્યારે સાથે કે ના શ્રદ્ધા સમ્યક છે, ચારિત્ર સમ્યક થતું જાય જેટલું સમ્યક છે એ જ મોક્ષ ભાગ છે. ત્રણની ખાલી શુદ્ધ પરિણતિ એટલું નહીં શુદ્ધોપયોગ મોક્ષનું કારણ બધી વાત કીધી કે ના નથી પાડતા. પણ આત્મા છે જ્ઞાન છે ને જ્ઞાન છે આત્મા છે આ એક વાત ભૂલ્યા જ કરે ફેરવી ફેરવી કીધા જ કરે. 141માં જ્ઞાનથી જ વાત લીધી 142માં ઓલે એ બધા બાકી બધાને ના પાડે. મુનિ પણ કષ્ટ ભય છે કે નહીં? અંતરાત્માને મુનિ દશા કષ્ટમય લાગતી હશે કે નહીં હોય? તમે બાહ્યમાં શું થાય છે જોવા જાઓ તો કષ્ટમય લાગશે. જ્ઞાનીનું અંતરંગ પરિણામ શું છે જોવા જાઓ એક બે કે ત્રણ કશાના અભાવ જેટલી સ્વરૂપ લીનતા છે એના ઉપર જે નજર કરે તે સુખી છે, બાયને નજર કરે તો દુઃખી છે. બધે દેખાશે દુઃખી દેખાતું ત્યાં અને કઈ રીતે ભેદ પાડવા છે. અને એ સાધક દશાને કેટલા ભેદથી કઈ રીતે જોવી છે બધું લીધા પછી આ જીવ આગળ વધે છે એ જ્ઞાનના બળ આગળ વધે છે. બીજું કોઈ શું કામ? જ્ઞાનમાં સ્વપરના જુદાપણાનો વિવેક છે. એ જ્ઞાન માત્ર પોતાને જાણે છે એટલું નથી. એ જ્ઞાનમાં સ્વપરના જુદાપણાનો વિવેક નિરંતર વર્તે છે અને એના જોરમાં જ એ બધાથી છૂટો પડી એ વૈજ્ઞાનિક આયાની વાત ક્યાં લીધી છે, શરૂઆત ક્યાંથી કરી છે? જીવ અને શરીર એક જે સંયોગિક તત્વ છે ત્યાંથી વાત લે તો એમાંથી જુદો કેમ પડે? આત્મા જ્ઞાન સ્વભાવે છે ભૂતગલ જે છે વર્ણાદિમાં એ જે જુદા પડવાની વાત લીધી છે જે જુદા પડે વાત લંબાવીને ક્યાં સુધી લઈ જાય છે? આત્મા જુદો છે ને બાકીના બધા જુદા છે એક વાત પછી લઈને વિચાર કર્યો શરીર અને શરીરની ક્રિયા એની સાથે જોડાયેલી જેટલા જીવના ભાવ બધા જુદા છે એમ કરી મૂકી દેવામાં પ્રયોજન વર્ષે આપણે મોહ રાગદ્વેષ બધાની લાઈનમાં મૂકી દઈએ તેથી મૂકતા એમ નહીં. અને પેલું જે ભેદ જ્ઞાન છે મિથ્યાત્વથી જ કરવાનું બાકી કંઈ નહીં. પછીની જે વાક્ય એટલે મિથ્યાત્વ તો સમુચ્ચય આખા વિશ્વમાં એકત્વ બધી કરી છે
પછી એક પછી એક જે વાત આવે છે, એક એક સમયના ચારિત્ર્યના પરિણામ છે, શરીર બાહ્યની ક્રિયા જોડાયેલા છે, બધાએ જે ભાગ લીધા છે બધાએ એક સમાન ગણીને અજ્ઞાની કહ્યું તો ભલે, જ્ઞાની કહ્યું તો ભલે. આનાથી આત્મકલ્યાણ નહીં થાય. આત્મકલ્યાણ શેનાથી? જે જ્ઞાન સ્વને સ્વ તરીકે જાણે એટલે વેદે અનુભવ. નિર્વિકલ્પ અનુભૂતિમાં પોતાના આત્માને જ એક વખત જુદો તારવી લીધો છે. એ નિર્વિકલ્પ દશા ન ટકે ને વિકલ્પ આવે તો પણ જે પદ જણાશે એમાંથી જુદું છે એવો વિવેક બરોબર છે. એમાં અસ્થિરતાનો રાગ આવી જાય, શરીરની ક્રિયા આવી જાય, બહારના સંયોગ બધી ક્રિયા બધું આવી જાય. બધું જે છે એ બાહ્યની જે ભાગ દીધે છે એનાથી આત્મકલ્યાણ નહીં થાય. જે કલ્યાણ થશે જ્ઞાનથી થાય. જે જ્ઞાન સ્વને સ્વ તરીકે અનુભવતું, અનુભૂતિમાંથી બહાર આવ્યા પછી પણ સ્વપદનો જુદાપણું વિવેક નિર્ત રાખતું, પદને પદ તરીકે છૂટું પડતું જાય છે. તમને જે બહાર જોવા મળે છૂટી પડતી ક્રિયા છે, રાખવા જેવું કહેવાય છે. બધું નીકળી જશે. જ્ઞાન એક જ મોક્ષનું કારણ છે. એવો ભાવ આશ્ચર્ય આપણને કાઢવા બાકી છે.